સો ફ્રેન્ડ્સ આપણે i20 આવેલી છે. i20 ની અંદર દરવાજા ફાઇનલી ફિટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો કમ્પ્લીટલી. બરાબર, આપણે કસ્ટમરને રિક્વાયરમેન્ટ મુજબ આપણે જે જૂના દરવાજા મૂકવાના હતા એ જૂના દરવાજા લગાડવામાં આવ્યા છે. અને આપણે સેમ ટુ સેમ મેચ ટુ મેચ કલરના આપણે ડોર્સ મળી ગયા છે. એટલે આપણે એમાંથી આપણે ડેલામાંથી લઈને જૂના માર્કેટમાંથી ગોતીને આપણે દરવાજા મારેલા છે. અને દરવાજાની સ્ટોરી જાણવા માટે તમે અમારો વ્લોગ્સ જોઈ શકો છો. એમાં આખી ડિટેલ છે, કેવી રીતના દરવાજા લીધા, ક્યાંથી લીધા, શું લીધું, બધી ડિટેલ તમને એમાં જોવા મળશે. આ અત્યારે દરવાજા ફાઇનલી ડન થઈ ગયા છે અને દરવાજા તમને જે જૂના દરવાજા છે એ તમને બતાવું ક્યાં છે. તો ફ્રેન્ડ્સ આપણે જે આ જૂના દરવાજા છે તમે જોઈ શકો છો એની કન્ડિશન કેવી છે. કોઈ સંજોગોમાં કઈ બી રીતે આ રિપેર થયેબલ નહોતા. આપણે હેન્ડલથી જ બધું કમ્પ્લીટ થઈ ગયેલું હતું. અંદર કન્ડિશન રેર સાઈડનો દરવાજો છે, કોઈ સંજોગોમાં રિપેર થયેબલ નહોતા. આપણે નવા દરવાજા ફિટ કરવા આનો વિડીયો જોવા માટે રિપેર કર્યા એમ કહેવાય. હવે આવા દરવાજા રિપેર થઈ ગયા. દરવાજા આપણે આનો જે આપણે ઓલ્ડ દરવાજા લીધા છે એના વિડીયો જોવા માટે તમે અમારા વ્લોગ્સમાં જઈ શકો છો અને જોઈ શકો છો કે કઈ રીતના આપણે ક્યાંથી કઈ રીતના પરચેસ કર્યું ને કેવું પરચેસ કર્યું છે કમ્પ્લીટલી. તો ફ્રેન્ડ્સ આપણે i20 જે આવેલી છે, i20 ની અંદર આપણે અત્યારે જે દરવાજા લગાવેલા છે નવા, એ દરવાજાની અંદર આપણે વાયરિંગનું બધું કાજ ચાલુ છે. એનું વાયરિંગ કરવાનું છે અંદરનું. અને બીજું શું કરવાનું છે સંદીપભાઈ? વાયરિંગ કરવાનું, કાચ ફિટ કરવાનું છે, સેન્ટર લોક ફિટ કરવાનો. આ તો કરી દીધું મેં બધું. જો વાયરિંગ સેન્ટર લોક બધું જોઈ લ્યો. સેન્ટર લોક ફિટ થઈ ગયું છે, વાયરિંગ થઈ ગયું છે. અને હવે આમાં ખાલી ક્વાર્ટર પેનલ આપણે ઉપાડવાની કરે છે સંદીપભાઈ. ઓલરેડી લાપી ભરેલી છે કે શું? ઓલરેડી અત્યારે લાપી ભરેલી છે. આપણે જોઈને મારી લાપીનો ભાગ મારા લાપી વાળું જાજુ આવે છે. i20 માં ઓલમોસ્ટ લાપીનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ આપણે અત્યારે જે i20 કરવામાં આવી છે, i20ના દરવાજા ને બધી લાપી ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે એમાં. બરોબર, હવે એમાં પોલિશિંગ મારવામાં આવે છે. લાપીમાં પોલિશિંગનું કામ ચાલુ છે. તો આપણે પેઇન્ટમાં ફાઇનલી સનલાઇટ લાગી ગઈ છે અને હવે એમાં પેઇન્ટ મારવામાં આવશે. હવે આમાં અત્યારે પહેલાં સરફેશન મારવાનું છે. સરફેશન લાગ્યા પછી એમાં આપણે પેઇન્ટ મારવામાં આવશે. 20 કરીને જવું કાકા, 20 કરીને. અમારા કાકા આજે આમ ફૂલ રેડીમાં જો, ફૂલ અપ ટુ ડેટ. કાકા મોદી એક ઘટે બધું ઘટે જ રહે આપણે, એમ ન હાલે. તો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો અત્યારે અમારે અફઝલભાઈ અત્યારે વ્હાઇટ
વ્હાઇટ કલરનું અસ્તર આપણે જે છે સરફેશન મારી રહ્યા છે. ફ્રેન્ડ્સ ફાઇનલી આપણે 20માં કલર લાગી ગયો છે, તમે જોઈ શકો છો. ફાઇનલી અત્યારે આપણે હવે ક્લિયર મારવામાં આવે છે, તમે જોઈ શકો છો. ક્લિયર મારવાથી આખી ગાડીની શાઇનિંગ ભરી જાય છે. ગાડીની ચાંદની પાછી આવી જાય, ચમક પાછી આવી જાય, ચમક ચમક ચમક. અમારા કાકા કેટલી મહેનતથી બધી ગાડીને કમ્પ્લીટ કરે છે, એના માટે વિડીયોને લાઈક આપી દો અને કમેન્ટમાં કહો કે વિડીયો તમારે કેવા જોઈએ છે. કમેન્ટ કરો મિત્રો, તમે કોઈ કમેન્ટ નથી કરતા. કમેન્ટ કરો તો અમને ખ્યાલ પડશે કે કઈ રીતના તમારે વિડીયો જોઈ છે, કેવા વિડીયો જોઈ છે, શું છે. એના ઉપરથી અમે વિડીયોને એ રીતના અમે બનાવી શકીએ કે આ રીતના વિડીયો આપણે વ્યુઅર્સ જોવા માગે છે, આપણા ફ્રેન્ડ્સ જોવા માગે છે, આપણા ફેમિલી મેમ્બર જોવા માગે છે. તો વિડીયોને લાઈક પણ કરી દો અને કમેન્ટ પણ કરો અને તમારા ફ્રેન્ડ્સમાં શેર પણ કરો. થેન્ક યુ. બાકી 20 કમ્પ્લીટ થઈ ગઈ છે. ડન. તો આપણે i20 જે આવેલી હતી, i20 આપણે અત્યારે ફાઇનલી કલર મારીને આવી તો કમ્પ્લીટ થઈ ગઈ છે. મિરર પણ નખાઈ ગયો છે એમાં અને ડોર પણ નખાઈ ગયા છે અને પેઇન્ટ વર્કથી માંડીને બધું જ એમાં કમ્પ્લીટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો. તમે જોયો કે આ ગાડી કેવી કન્ડિશનમાં આવી હતી ને અત્યારે કેવી કન્ડિશનમાં ગાડી છે. જે અમે ટેસ્ટ ડ્રાઈવમાં ગયેલા હતા અને ટેસ્ટ ડ્રાઈવમાંથી આવ્યા પછી તમે જોઈ શકો છો ગાડી ઓલ ટોટલ કમ્પ્લીટ થઈને હવે ગાડીમાં આપણે પાલિશ મારવાનું ને જીતભાઈ? હા, પાલિશ આખી મારી દે અને ફૂલ વોશિંગ કરીને કસ્ટમરને બપોરે આપણે આપવાની છે પાછી. બપોરે આપણે ગાડી પાછી આપવાની છે કસ્ટમરને, એટલે અત્યારે પાલિશ મારવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ અત્યારે તમે જોઈ શકો છો ડ્રાઈવર સાઈડના દરવાજા જે આપણે ડેમેજ થઈ ગયેલા હતા એ કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે અત્યારે ગાડી ફાઇનલી પોલિશમાં આવી ગઈ છે.
સો ફ્રેન્ડ્સ 20 આપણે ફાઇનલી ડન થઈ ગઈ છે. અંડર ઇન્ટિરિયર ક્લીનિંગ પણ કમ્પ્લીટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. ફાઇનલી ઓલ ટોટલ કમ્પ્લીટ થઈ ગઈ છે ગાડી. દરવાજા બધા કમ્પ્લીટ થઈ ગયા છે અને સર્વિસ પણ ડન થઈ ગઈ છે. ભાઈ રેડી ને? સર્વિસ કમ્પ્લીટ પાલિશ હાલે હે ચમકદાર. ગાડી આખી ચમકાવી દીધી છે અમારા. ગાડી આખી આખી ગાડી ચમકાવી દીધી, તમે જોઈ શકો છો. મારા પ્રવીણભાઈને સર્વિસમાં એક નંબર કામ છે. ફાઇનલી ગાડી તૈયાર થઈ ગઈ છે. આ આખી સાઈડ હતી, બમ્પરનો ખૂણો હતો, આગલા બમ્પરનો ખૂણો હતો, ટ્રકમાં ઘુસાડી દીધી હતી. નાના દરવાજા ગોતવા માટે આપણે ગયા હતા. જોઈ લ્યો તમે, કામ એકદમ પરફેક્ટ અને વ્યવસ્થિત થયું છે. ઓરિજિનલ દરવાજા મળી ગયા બે. જોઈ લો.